એ વાલા વડીલો જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ ગુડ મોર્નિંગ. તો બ્યુટીફુલ સવાર થઈ ગઈ છે, ઝાકળ છે, ઠંડી બહુ છે. તો 6:45 વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 6:45 વાગે. સ્વાગત છે તમારું બધાનું. તો ભાઈ અમારા શામલી બેનને ભૂખ લાગી ગઈ છે એટલે બ્રેકફાસ્ટ કરવા આવી ગઈ છે અને એને જોઈને ચકલીઓને હક નથી એટલે ચીચી કરે છે. ચાલો ફટાફટ બ્રશ કરી લઉં. સો આઈ એમ રેડી ટુ બગદાણા. તમે પણ તૈયાર થઈ ગયા હશો, પણ બાકી ઠંડુ પાણી હતું, માંડ હું કરતી નહીં. પછી શરીર અડી ગયા પછી કાંઈ નથી થતું. તો આઉટફિટ આપણો આવો છે પિંક કલરનો. આવું છે ને સાથે ફટાફટ તૈયાર થઈ ગયા હશો. તો જઈએ બગદાણા, થોડીક વાર છે. ફ્રેન્ડ્સ, તો મારી મમ્મી વાસણ ઉટકીને બેસી ગયા છે. મેં આજે કાંઈ કામ નથી કર્યું કારણ કે હું ઠંડે પાણી નાહી મને ઠંડી લાગી ગઈ. તો હું રેડી થઈ ગઈ છું, મારી ફ્રેન્ડની વાટ જોઉં છું. થાય છે બગદાણા ચાલીને તો બહુ જ મજા આવે છે. હું મારી ફ્રેન્ડ બધી છીએ. તો ચાલો તમે પણ ચાલીને, તમારે ચાલીને આવવાનું છે. સામે ઘોડી કેટલી બ્યુટીફુલ છે, જોવે જ કેવી. ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત ગાયું બધું છે. ફ્રેન્ડ્સ, તો આવી ગયા છીએ બગદાણા, પહોંચી ગયા. કેટલું પબ્લિક છે, પહોંચી ગયા છીએ અમે બગદાણા. બહુ જ પબ્લિક છે, આજે પૂનમ છે એટલે. છે ને એકદમ મસ્ત ધજા. પણ કરી લીધા પડી રહેતા. મને લાડુ બહુ ગમે. ફાઇનલી ફ્રેન્ડ્સ, 4:30 ઘરે અમે આવી ગયા.
ચાલવામાં તો થાક નહોતો લાગ્યો બહુ, એટલે બહુ જ મજા આવી ગઈ, એકદમ મજા આવી ગઈ. બાપાના દર્શન કર્યા. આઈ હોપ કે તમે કર્યા છે. તો હું ફટાફટ નાહી લઉં. પછી લીંબુ તો મારી પાસે નથી, લાભમાંથી ત્યાંથી લીંબુ લઈ આવ ને લીંબુ પાણી પી લઉં. ત્યાં એટલું પાણી પીધું, સોડા પીધી, તો એમ લાગે હજી પાણી પી. મમ્મી માટે પ્રસાદ લઈ આવી, તો ચાલ ફટાફટ નાહી લઉં. તો મેં ત્યાં પૂછ્યું હતું કે પ્રસાદી ઘરે લઈ જવાય. અમારા ડોહીમાં છે. મેં કહ્યું મારે માડી હાલી ન હગે, તો ત્યાં ભાઈ હતા જે દેતા હતા પ્રસાદી, ક્યાં લઈ જાઓ. તો મમ્મી માટે પ્રસાદી લેતી આવી છું. જમવા બેઠી ત્યારે લાડવા આવ્યા હતા, મમ્મી માટે 2 લેતી આવી. મમ્મી માટે 7:15 વાગ્યા છે ફ્રેન્ડ્સ. પથારી પણ મારી થઈ ગઈ છે, આજે વહેલી કરી નાખી છે. અને મમ્મી જમવા બેસે છે. જેમાં છે ઢેબરા. ચાલો જમવા. તો ફ્રેન્ડ્સ, તમને બધાને બગદાણા મજા આવી છે. બાપાના દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.